નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 કોમર્સ આંકડાશાસ્ત્ર ભાગ બીજો ચેપ્ટર નંબર 5 વિકલનની અંદર આપણે જે ટોપિક અભ્યાસ કરી રહ્યા છે 4 માર્કના દાખલા, જે બોર્ડની અંદર ફરજિયાતપણે સેક્શન ઈ ની અંદર 4 માર્કનો દાખલો આવે છે. તો આ 4 માર્કની અંદર આપણે જે દાખલા અભ્યાસ કર્યા એની અંદર તો કે તમને વિધેયની અંદર y તમને વિધેય સ્વરૂપ આપી દીધું હોય અને આપણે 5 સ્ટેપમાં દાખલો કરતા. એ કયા સ્ટેપની અંદર એ લખીએ આપણે. 5 સ્ટેપ કયા હતા? તો જેમાંનું પહેલું સ્ટેપ dy upon dx એટલે વિકલિત કરતા. સેકન્ડ સ્ટેપ કરતા તો કે dy upon dx is equal to 0 લેતા. વિકલિતની કિંમત 0 લ્યો એટલે એમાંથી તમને કિંમત મળે x ની. એ x ની કિંમત તમે ક્યાં મૂકતા? તો દ્વિતીય વિકલિત dx સ્ક્વેર d સ્ક્વેર y upon dx સ્ક્વેર એની અંદર તમે x ની કિંમત મૂકો એટલે ન્યૂનતમ કે મહત્તમ કિંમત એવું નક્કી થાય અને છેલ્લે તમારે મહત્તમ અને ન્યૂનતમ કિંમતો મેળવવાની. y ની અંદર કિંમત મૂકતા, x ની કિંમત y માં મૂકી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે અભ્યાસ કર્યા દાખલા, એ દાખલાઓ આ ટોપિક આધારિત હતા, જેમાં વિધેય તમને y આપી દે. પેલું કામ વિકલિત, બીજું કામ વિકલિતની કિંમત 0, એમાંથી સાદરૂપ આપી એટલે x ની કિંમત મળતી આપણને. x ની કિંમત મળી જાય ક્યાં મૂકવાની? દ્વિતીય વિકલિતમાં. દ્વિતીય વિકલિતની અંદર કિંમત મૂકો એટલે જો જવાબ માઇનસ આવે તો મહત્તમ થાય અને જો જવાબ પ્લસ આવે તો ન્યૂનતમ, એવું નક્કી થાય. અને છેલ્લે તમારી કિંમતો ગોતવાની હોય તો y ની અંદર આ x ની કિંમત મૂકી દો એટલે મહત્તમ અને ન્યૂનતમ કિંમત તમને મળે. હવે અહીંયા મેં જે ટોપિક લખ્યા છે, આજે દાખલો આપણે હમણાં જે સેકન્ડ ભાગનો જે દાખલો આવશે, લેક્ચર આવશે, આજે 2 લેક્ચર તમારા મૂક્યા છે. પહેલા આપણે અત્યારે આ સ્ટેપ સમજવાના છે માત્ર. અને આ સ્ટેપ મેં તમને કીધું તો કોઈ પણ 4 માર્કનો દાખલો આ 5 સ્ટેપની અંદર જ આપણે કમ્પ્લીટ કરવાનો છે. તો ઈ જ કામ આપણે અહીંયા પહેલા કરીએ છીએ. બધામાં આપણે સ્ટેપ પહેલા ડિસાઈડ કરી લઈએ. તો તમે ખાલી એક ખાસ ધ્યાન રાખજો, આ 3 ટોપિક હવે આવ્યા. તે 3 ટોપિકની અંદર શું ખાલી માત્ર આ સ્ટેપની અંદર ચેન્જ થાય છે એ જ માત્ર જોવાનું છે. તો એ ખાસ ધ્યાન રાખજો. એટલે સ્ટેપ આપણે સમજી લઈએ, પછી એ સ્ટેપ આધારિત જ આપણે બધા દાખલા જે નેક્સ્ટ લેક્ચર હમણાં કરીએ છીએ એની અંદર જ તે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ પહેલા શું આપ્યું હોય? હવે તમને રકમની અંદર વિધેય y ની હોય, લખ્યું હશે તો કે ઉત્પાદન ખર્ચ. ઉત્પાદન ખર્ચ, ખર્ચ મીન્સ કોસ્ટ. એટલે તમને દાખલાની અંદર વિધેય જેમ y આપતા એની બદલે c આપશે. વિધેયનું નામ બદલાવાનું છે. આ કોઈ જગ્યાએ સિસ્ટમ કે સ્ટેપમાં કોઈ ચેન્જીસ નહીં થાય, એ યાદ રાખજો. માત્ર શું થશે? અહીંયા નામ બદલાવાનું છે. જેમાં તમને શું આપ્યું હશે તો કે ઉત્પાદન ખર્ચ c. ઉત્પાદન ખર્ચને વિધેયને શું કહેવામાં આવે? c કહેવામાં આવે. તો હવે દાખલામાં જ્યાં y હતું ત્યાં આપણે c મૂકી દેવાનું, બીજું કાંઈ કરવાનું નથી. તો પહેલું કામ શું થાય? વિકલિત. તો પહેલું આનું સ્ટેપ શું આવશે? વિકલિત, તો કે dc upon dx. બીજું કામ શું આવે? તો કે વિકલિતની કિંમત, તો કે 0 લેવો, તો કે dc upon dx is equal to 0 લઈએ એટલે એમાંથી પણ આપણે x ની કિંમત મળે. આ બીજું સ્ટેપ. માત્ર y ની જગ્યાએ c લગાડી દેવાનું છે, તો dy upon dx ની જગ્યાએ dc upon dx થઈ ગયું. તો પેલું વિકલિત, બીજું વિકલિતની કિંમત 0 લેવાનું. ત્રીજું કામ શું હતું? કે દ્વિતીય વિકલિત, તો કે d સ્ક્વેર c upon dx સ્ક્વેર. એની અંદર તમે x ની કિંમત મૂકો. દ્વિતીય વિકલિતની અંદર તમને ન્યૂનતમ કે મહત્તમ કિંમત નક્કી થશે. પણ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, અહીંયા હવે તમારે જેટલા ટોપિક છે એની અંદર કોઈ એક કાં તો ન્યૂનતમ કાં તો મહત્તમ, બેમાંથી એક જ કહેશે. એટલે એ ફિક્સ છે. ઉત્પાદન ખર્ચ વાળો દાખલો છે ન્યૂનતમ આધારિત જ આવે. એટલે આપણે જે અહીંયા 2 ટોપિક આવતા, 2 કિંમત મેળવતા, એની બદલે એક કામ થઈ ગયું હોય. ન્યૂનતમ કિંમત
ખર્ચ કેવો આવશે? ન્યૂનતમ. એટલે ન્યૂનતમ નક્કી કરવાનું કામ આવશે અને છેલ્લે તમારી કિંમત ગોતવાની થશે અને કિંમત કોના ઉપરથી મળશે? તો કે સી ઉપરથી. આ x ની કિંમત તમારે સી માં મૂકી દેવાની. તો આજનો દાખલો આપણો આવડો છે. હવે તમે જોઈ લો તો આ બંનેમાં શું ફરક છે જોઈ લો. માત્ર અત્યાર સુધી આપણે જેટલા દાખલા અભ્યાસ કર્યા એ આ હતા અને આજે આપણે દાખલો અભ્યાસ આ કરવાનો છે. તો માત્ર ચેન્જ ક્યાં થયું? તો કે ઉત્પાદન ખર્ચનું અહીંયા નામ આવ્યું સી કહેવામાં આવે. તો દરેક જગ્યાએ જ્યાં વાય હતું ત્યાં આપણે સી આવશે. વિધેયનું નામ બદલાનું છે, બાકી તમારે સ્ટેપ જોઈ લો, કોઈ ચેન્જીસ છે નહીં. પેલું વિકલિત ડીસી અપોન ડીએક્સ, વિકલિતની કિંમત 0 લ્યો એટલે ડીસી અપોન ડીએક્સ ઇઝ ઇક્વલ ટુ 0. એમાંથી x ની કિંમત મળશે. એ x ની કિંમત એને દ્વિતીય વિકલિતમાં એટલે ડી સ્ક્વેર સી અપોન ડીએક્સ સ્ક્વેર ની અંદર કિંમત મૂકો. એટલે જો જવાબ માઇનસ આવે તો પ્લસ આવે તો ન્યૂનતમ એક જ ટોપિક મેળવવાનો થશે, કાં તો ન્યૂનતમ કાં તો મહત્તમ. હવે પછીના ટોપિકમાં તો ન્યૂનતમ કિંમત ડિસાઇડ અહીંયા થઈ જાય અને ન્યૂનતમ કિંમત મૂકવાની મળે ક્યાંથી? તો કે સી ઉપરથી. તો કે જે સી હશે એમાં x ની કિંમત તમારે મૂકી દેવાની. કોપી. y ની જગ્યાએ શું આવી ગયું? સી આવી ગયું. ઉત્પાદન ખર્ચ સી, કોસ્ટ. ચલો હવે નામ છે આમદાની વિધેય. હવે આમદાની પહેલા તો તમે નામ સાંભળ્યું હશે. તો આમદાની એટલે શું થાય? તો કે આવક થાય. તમારે એક પિક્ચર આવતું આમદાની અઠ્ઠાની ખર્ચા રૂપિયા. તો એની અંદર તમારે આમદાની એટલે શું? તો કે આવક થાય. આ જૂનો શબ્દ છે એટલા માટેથી ને. તો આમદાની એટલે એને આવક કીધું. પણ આમદાનીનું ઇંગ્લિશ નામ જેને આલ્ફાબેટ તરીકે આપણે લેશું આર. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, શું કહેશું એને? આર કહેશું. આલ્ફાબેટમાં શું કહેશું? આર. હવે આર એટલે શું? તો કે રેવન્યુ. અને રેવન્યુ મીન્સ આમદાની. એટલા માટે ખાસ ધ્યાન રાખજો. અહીંયા ઉત્પાદન ખર્ચ, ખર્ચ એટલે કોસ્ટ, એટલે તમને રકમની અંદર સી આપી જ દીધું હશે, તમારે ડાયરેક્ટ સ્ટેપ જ તે. તો આમદાની વિધેય વાળો દાખલો હોય તો તમારે જરૂર કોની પડે? આર. આમદાની એટલે રેવન્યુ, રેવન્યુ એટલે આર. તો હવે આર તમારે દાખલો આર ની અંદર જે આર છે તમને વિધેય તમને ડાયરેક્ટ અહીંયા આપશે નહીં. તમારે આર ની કિંમત મેળવવી પડે. રેવન્યુ એટલે શું થાય? આર. અને આર મેળવવાનું નાનું એવું સૂત્ર છે x ઇન્ટુ પી. આર મેળવવાનું સૂત્ર છે. આર તમને 99% નથી આપતા. એટલે સૌપ્રથમ પહેલા તો તમારે આર મેળવવો પડે અને આર મેળવવાનું સૂત્ર શું? x ઇન્ટુ પી. એમાં તમને કોની કિંમત આપી હશે? તો કે પી ની કિંમત આપી દીધી છે. આ દાખલાની અંદર તમને રકમમાં શું આપ્યું છે? તો કે માંગનું વિધેય તમને એટલે કે પી આપ્યું છે. પી ઉપરથી તમારે શું ગોતવાનું? પહેલા આર. અને આર મેળવવાનું સૂત્ર છે x ઇન્ટુ પી. x એટલે વિધેય જે તમારો ચલ છે તે, અને એનો ગુણાકાર પી સાથે આપણે કરી નાખવાનો. એટલે આર સૌપ્રથમ પહેલા તમારે મેળવવું પડે. અને આર મેળવવાનું સૂત્ર શું છે? x ઇન્ટુ પી. જેમાં આર મેળવાઈ જાય પછી તમારા 5 સ્ટેપ થશે. તો પણ સૌપ્રથમ તમારી પાસે આમદાની વાળો દાખલો, જો રકમે યાદ રાખજો. તમને ખબર કેમ પડશે કે ઉત્પાદન વાળો દાખલો છે, આમદાની વાળો છે કે નફા વાળો છે? તો તમને શબ્દનો ઉપયોગ કર્યો જશે. ઉત્પાદન ખર્ચનું વિધેય. આ શબ્દ એટલે ઉત્પાદન ખર્ચ વાળો, આમદાની વિધેય એટલે આમદાની વાળો દાખલો, નફાનું વિધેય એટલે નફા વાળો દાખલો. તમને સ્પષ્ટ શબ્દની અંદર લખેલ હશે. તો આમદાની વિધેય વાળો દાખલો હોય એટલે જરૂર કોની પડે? આર ની. અને આર માટે તમને આપ્યું શું હશે? પી. પી ને શું કહેવાય? માંગનું વિધેય. અને પી ઉપરથી તમારે પહેલા શું મેળવી લેવાનું? આર. આર ઇઝ ઇક્વલ ટુ એક્સ ઇન્ટુ પી. હવે સાદુરૂપ કેમ આપશું? આપણે એ દાખલામાં અભ્યાસ કરશું, પણ આપણે તમારે જરૂર કોની પડે? આર ની. હવે માની લો આર તમને મળી જાય તો તમારા 5 સ્ટેપ કયા થશે? જે હતું તે આર થી હવે તમારે દાખલો ગણવાનો હતો કે પહેલું સ્ટેપ dr અપોન dx વિકલિત થયું. બીજું સ્ટેપ શું થાય? તો કે વિકલિતની કિંમત 0, તો કે dr અપોન dx. dr અપોન dx ઇઝ ઇક્વલ ટુ 0. એમાંથી સાદરૂપ આપો એટલે તમને કોની કિંમત મળે? x ની કિંમત. ત્રીજું સ્ટેપ શું? તો કે દ્વિતીય વિકલિત d સ્ક્વેર r અપોન dx સ્ક્વેર. એમાં તમે x ની કિંમત મૂકો એટલે
તમારે ડિસાઇડ થાય મહત્તમ કિંમત મળશે કે ન્યૂનતમ. પણ અહીંયા મેં તમને હમણાં કીધું કાં તો મહત્તમ આવશે કાં તો ન્યૂનતમ. તો આમદાની વાળો દાખલો એટલે શું આવશે? મહત્તમ. એક જ ડિસાઇડ કરવાનો આવશે, મહત્તમ કિંમત. અને મહત્તમ કિંમત નક્કી થઈ જાય પછી ઈ તમારે કિંમત મેળવવાની, જે મહત્તમ કિંમત કીધી હોય તે. અને અહીંયા તમારે યાદ રાખજો, કાં તો તમારે P માં કિંમત મૂકવાની આવશે કાં તો R માં કિંમત મૂકવાની આવશે. મહત્તમ કિંમત તમારે મેળવવા માટે અહીંયા એક ટોપિક અઘરો. આ બધા ટોપિકમાંથી જે કાંઈ અઘરું કામ છે ને એ R નું છે, એ ખાસ ધ્યાન રાખજો. આ બધામાં કોઈ જગ્યાએ બહુ ચેન્જીસ નથી આવતો, પણ જે સાદુરૂપ છે એ આ R વાળું છે, એમાં ખાસ ધ્યાન રાખજો. બાકી બધામાં સિમ્પલ દાખલા હોય છે. પહેલા તો સૌપ્રથમ આમદાની વાળો દાખલો તો R ની જરૂર પડે. R માટે કિંમત આપી હશે P ની. હવે P તમને આપી દે, એની ઉપરથી તમારે R મેળવવાનું. R મેળવા જાય પછીના 5 સ્ટેપમાં પહેલું સ્ટેપ વિકલિત dr/dx, બીજું સ્ટેપ dr/dx = 0. એમાંથી સાદુરૂપ આપણે x ની કિંમત મળી. x ની કિંમત ક્યાં મૂકવાની? દ્વિતીય વિકલનમાં d²r/dx². એમાં તમે કિંમત મૂકો એટલે ડિસાઇડ કરવાનું એક જ આવશે. શું તો કે મહત્તમ કિંમત ક્યારે મળશે એવું ડિસાઇડ કરવાનું. એ મહત્તમ કિંમત નક્કી થઈ જાય પછી એ કિંમત તમારે ગોતવી પડે. અને એ કિંમત આપણે જે x ની કિંમત મૂકીએ છીએ, કાં તો તમે P માં મૂકવાનું કહેશે કાં તો R માં, તમને ઉલ્લેખ કરેલ હશે. અને આ P અને R માં કિંમત બેમાંથી એક, ક્યારેક તમને બેમાં કિંમત મેળવવાનું કહે છે. P માં કિંમત મૂકવાની આવશે અને R માં આવશે. પણ જ્યારે ટોપિક આવશે ત્યારે આપણે વધુ ચર્ચા કરીશું. તો એના 5 સ્ટેપ જોઈ લો. આ સ્ટેપ તમે જે જોવો છો બધામાં શું જગ્યામાં ચેન્જીસ થાય છે? તો નામ ફેરવાશે. વિધેયનું નામ હતું y, વિધેયનું નામ હતું c, વિધેયનું નામ હતું r. કોની જરૂર પડે? કોનાથી દાખલો થાય? r થી. આ જ મુજબ કામકાજ કરતા જવાનું છે. ચલો નેક્સ્ટ શું છે? નફાનું વિધેય. હવે નફાનો વિધેય એટલે આપણે એને સંકેતમાં કહીએ છીએ નફો મીન્સ પ્રોફિટ. P. અમુક દાખલાની અંદર તમે નફાનું વિધેય ડાયરેક્ટ તમને આપી દીધું હોય. હવે નફાનું વિધેય તમને આપી દીધું હોય તો તમારે 5 સ્ટેપ સ્ટાર્ટ થઈ જાય. પણ તમને માની લ્યો નફાનું વિધેય એટલે કે P વિધેય તમને આપ્યું નથી, તો પહેલા તો તમારે નફાનું વિધેય એટલે P ની કિંમત મેળવવી પડે. અને P મેળવવા માટેનું સૂત્ર છે R - C. શું? R - C. R એટલે શું? હવે નફો તમને બધાને ખબર જ પડે. આ સૂત્ર શું છે? R એટલે આવક ને C એટલે ખર્ચા, રેવન્યુ આમદની. C એટલે કોસ્ટ એટલે ખર્ચા. આવકમાંથી ખર્ચા બાદ કરો એટલે તમારો નફો વધે. તો P = સૂત્ર શું થયું? R - C. તો એની માટે તમને બે કિંમત આપી દીધી હશે. એક આમદાની આપી દીધું હશે, આમદાની એટલે R આપ્યું હશે, અને એક શું આપ્યું હશે? C મીન્સ ખર્ચ. આ બંને તમને ઓલરેડી આપી દીધા છે. અને R અને C ઉપરથી તમારે પહેલા શું મેળવવું પડે? P. માની લો તમને P એટલે નફાનું વિધેય આપ્યું નથી, ત્યારે તમારે આ P ની કિંમત પહેલા મેળવવી પડે. જેમ આપણે R ની કિંમત મેળવી એ જ પ્રમાણે અહીંયા P ની કિંમત મેળવવી પડે. તો P મેળવવાનું સૂત્ર શું છે? R - C. R એટલે રેવન્યુ અને C એટલે કોસ્ટ. આવકમાંથી ખર્ચા શું કરી દેવાના? બાદ કરી દો એટલે P. હવે P મળી જાય, અને P મળી જાય પછીના તમારા 5 સ્ટેપ પાછા કયા હતા? એ સ્ટેપ ફટાફટ લખી દે. સ્ટેપ તમારે કોઈ જગ્યાએ ચેન્જીસ થતા નથી, માત્ર નામ બદલાશે. આ P મળી જાય પછી પહેલું સ્ટેપ શું આવે? તો કે dP/dx. સેકન્ડ સ્ટેપ dP/dx = 0. વિકલિતની કિંમત 0 લ્યો, એમાંથી સાદુરૂપ આપો એટલે કિંમત કોની મળશે? x ની. x ની કિંમત તમારે ક્યાં મૂકવાની? દ્વિતીય વિકલન, તો d²P/dx². એની અંદર કિંમત મૂકો એટલે ડિસાઇડ કરવાનું આવશે. અને અહીંયા પણ એક જ ટોપિક આવશે, મહત્તમ વાળું જ કામ આવશે. એવું મહત્તમ કિંમત આપણે નક્કી કરવાનું થશે. અને નક્કી થઈ જાય પછી છેલ્લે મહત્તમ નફો તમારે મેળવવાનો થશે. અને કોના ઉપરથી મળશે? P ઉપરથી. આ x ની કિંમત તમારે P માં મૂકવાની. તો હવે જે આપણે દાખલા બધા છે વિદ્યાર્થીઓ મિત્રો, એ આ જ બધા દાખલા છે. મેં તમારી સામે અત્યારે આ આખું જે સ્ટેપનું કામકાજ સમજાવું છે, દાખલો જ સમજાવું મેં તમને.
જે તમે 4 માર્કનો દાખલો છે આ સ્ટેપથી કરો છો કામ, તો ઈ જ સ્ટેપ બધામાં જોઈ લો, કોઈ જગ્યાએ ચેન્જીસ નથી. હા, નામ બદલાના છે. વાય આવતો તો એને બદલે ઉત્પાદન ખર્ચ એટલે સી કોસ્ટ ઓલરેડી તમને આપી દીધો. અહીંયા તમારે સી મેળવવાનું આવશે નહીં. પછીના 5 સ્ટેપ વિકલિત, વિકલિતની કિંમત 0, દ્વિતીય વિકલિત, પછી ડિસાઇડ કરવાનું કામ અને કિંમત ગોતવાનું કામ. પછી તો કે આમદાની વિધેય. આમદાનીને શું કહેવાય? આર, રેવન્યુ. આર ની કિંમત તમને આપી નહીં હોય એટલે પહેલા તો શું કરવું પડે? આર ની કિંમત મેળવવી પડે x * p થી. એટલે તમને આપ્યું શું હશે? p. p ઉપરથી શું મેળવવાનું? પહેલા આર, અને આર મળી જાય પછીના તમારા 5 સ્ટેપ. જ્યાં તમે y લખતા હતા ત્યાં તમારે બધામાં આર આવી. નેક્સ્ટ એન્ડ લાસ્ટ નફાવાળો દાખલો હોય તો નફાનો વિધેય એટલે p. p મીન્સ પ્રોફિટ થાય. r - c, r માંથી c શું કરવાના? બાદ કરવાના. તેની માટે તમને ક્યારેક નફાનું વિધેય ઓલરેડી આપી દે તો ડાયરેક્ટ સ્ટેપ જ થઈ જશે. પણ જ્યારે તમને નફાનું વિધેય ન આપ્યું તો મેળવવું પડે. એની માટે r અને c તમને આપશે. એની ઉપરથી પહેલા p મેળવવાનું, p મળી જાય પછીના તમારા 5 સ્ટેપ. હવે કયો દાખલો 5 સ્ટેપનો, કયો દાખલો 4 સ્ટેપનો મેં તમને કીધું છે. રકમની અંદર થશે શબ્દ આવે, ક્યારે મહત્તમ થશે, ક્યારે ન્યૂનતમ થશે. થશે એટલે કેટલામું સ્ટેપ? ચોથું. અને મહત્તમ કિંમત કે ન્યૂનતમ કિંમત પણ શોધો એટલે કેટલામું સ્ટેપ? 5મું. તો આ સ્ટેપ વાળો દાખલો છે. આપણે એક દાખલો અભ્યાસ કરીએ છીએ. હવે આપણે કામ કરશું આ બધાના 3 દાખલા ગણવાના છે. આના 5 દાખલા છે, આ બધાના 3 દાખલા છે. એટલે હવે આજે એક દાખલો અભ્યાસ કરીએ છીએ, પણ નેક્સ્ટ લેક્ચરથી 2 દાખલા અભ્યાસ કરીશું. ખાલી માત્ર આ સાદુરૂપ જ ચેન્જ થશે. જે બીજું સ્ટેપ x વાળું સાદુરૂપ છે એ જ ચેન્જ થશે. બાકી બધું જેમ છે તેમ જ રહેશે. તો આપણે હવે એક દાખલો અભ્યાસ હમણાં કરીએ. થેન્ક યુ વેરી મચ.